આખું વર્ષ ઘઉં કે ચોખાની પાપડી કે પાપડ બનાવવાની આ સિઝનમાં ચાલો આ વખતે કેલ્શિયમ, આયર્ન, ફાઇબરથી ભરપૂર વજન ઘટાડવા કે ડાયાબિટીસ માટે ઉત્તમ કહેવાતી રાગીના પાપડ પરફેક્ટ માપથી બનાવવાની સહેલી રીત બતાવું. ઉકળતા પાણીમાં લોટ ઉમેરવાની ઝંઝટ વગર સહેલી રીતે ખીચું બનાવી અને રાગી, જેને નાચણી પણ કહેવાય, આ પરફેક્ટ માપથી તેના પાપડ બનાવશો ને તો એક વખત બનાવી આખું વર્ષ સાચવી શકાય છે. અને તળિયા કે શેક્યા પછી ફૂલીને મોટા થતા હાથમાં લેતા એકદમ ભૂક્કો થાય તેવા ક્રિસ્પી આ પાપડના બહાને રોજબરોજ રાગીના ગુણ આખા ફેમિલીને મળશે. ઘઉંના, ચોખાના કે પછી રાગીના પાપડ બનાવીએ ને, પરંતુ પાપડ બનાવવા માટે વસ્તુનું પરફેક્ટ માપ હોવું જરૂરી છે. તો આ માપ લેવા માટે ખીચું બનાવવું હોય ને તેવું પોળો કથરોટ લઈ તેમાં ચાળણી રાખી કપ પ્રમાણે માપ સેટ કરશું. અહીં મેં 250 ગ્રામ રાગીનો લોટ ઘંટીમાંથી લીધો છે. તેનું કપ પ્રમાણે માપ સેટ કરવા માટે 1 કપ લોટ ચાળણીમાં ઉમેરી ચાળી લઈએ. અનાજમાં રાગી છે ને તે કેલ્શિયમ, આયર્નથી ભરપૂર મિલેટ છે. રોજબરોજ રાગી કોઈ પણ રીતે ખોરાકમાં ઉપયોગમાં લેવાથી તે શરીરમાં કેલ્શિયમનું પ્રમાણ વધારી હાડકાં મજબૂત કરે છે, લોહીની ટકાવારી પણ વધારે છે, સાથે ડાયાબિટીસ અને વજન કંટ્રોલ માટે તો ઉત્તમ કહેવાય છે અને વારંવાર લાગતી ભૂખ પણ ઘટાડે છે. વળી શરીરને અંદરથી શક્તિ આપનાર છે. એટલે અત્યારે રાગીના ફાયદા તો ઘરે ઘર જાણીતા થયા છે. માટે રેગ્યુલર અનાજ તરીકે ઉપયોગમાં લેવું હોય ને તો પાપડ બનાવીને પણ ખાઈ શકીએ. અહીં આ રીતે 250 ગ્રામ લોટ કપથી માપતા ટોટલ 2.5 કપ લોટ ચાળણીમાં ઉમેરી મેં ચાળી લીધો છે. હવે ચાળેલા લોટને સાઈડમાં રાખી ખીચું બનાવવા પરફેક્ટ પાણીનું માપ લેવા માટે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી સોસપેનમાં કપના માપ પ્રમાણે ગણતા જઈ અને ટોટલ 6 કપ પાણી ઉમેરી દઈશું. 250 ગ્રામ રાગીના લોટનો કપ પ્રમાણે 2.5 કપ થયો છે. તો 1 કપ રાગીના લોટ સામે 2.5 કપ પાણીના માપથી અહીં ટોટલ 6 કપ પાણી લીધું છે. હવે આ પાણીને ઉકળવા દેવાનું. સાથે સાથે તેમાં 1 ટીસ્પૂન મીઠું ઉમેરશું અને તેની સાથે અડધી ટીસ્પૂન પાપડ ખાર ઉમેરશું. પાપડ ખાર કરિયાણાની દુકાનમાં ઇઝીલી મળી જાય છે. જો તે ના હોય ને તો બેકિંગ સોડા પણ વાપરી શકાય. તો તે 1 ચમચી ઉમેરવાનું. બંનેને ચમચી વડે મિક્સ કર્યા પછી આ પાણીને 15 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. એ માટે ગેસની ફ્લેમ મીડિયમ કરી ઢાંકણ ઢાંકી પાણી ઉકળવા દઈશું. લગભગ 15 મિનિટ પાણી ઉકળ્યા પછી હવે ઢાંકણ ખોલતા અહીં જુઓ પાણી ક્વોન્ટિટીમાં ઓછું થઈ અને ઉકળી ગયું છે. તો ઉકળતા પાણીમાં આપણને જે પ્રમાણે તીખાશ પસંદ હોય ને તે પ્રમાણે આદુ, લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની. અહીં મેં મીડિયમ તીખાશ માટે 2 ટીસ્પૂન જેટલી આદુ, લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે. સાથે 1 ટીસ્પૂન સફેદ તલ અને 1 ટીસ્પૂન આખું જીરું ઉમેરી આ બધું વધારે 3 મિનિટ જેટલું ઉકાળશું, જેથી આદુ, મરચાંની તીખાશ અને જીરુંની ફ્લેવર આ પાણીમાં બેસી જાય. આશરે વધારે 3 મિનિટ ઉકળ્યા પછી ટોટલ આપણે આ પાણી છે ને તે 18 થી 20 મિનિટ ઉકાળ્યું છે. અહીં પાણીનો કલર જુઓ, ગ્રીન બ્રાઉન થઈ ગયો છે. તો આ સમયે ઉકળતા પાણીને ગેસ પરથી નીચે લઈ લેવાનું અને ચાળીને રાખેલા રાગીના લોટમાં થોડું થોડું કરી આ ગરમ પાણી ઉમેરતું જવાનું અને લોટ બાંધતો જવાનો છે. પાણી ગરમ છે એટલે સ્પેચ્યુલા વડે લોટમાં પાણી મિક્સ કરશું. થોડું થોડું પાણી ઉમેરવાથી રાગીના લોટ છે ને તે પાણી શોષતું જશે અને લોટ બંધાતો જશે. ચોખાના પ્રમાણમાં રાગી છે ને તે પાણી ઓછું શોષે છે. માટે ચોખાની પાપડીમાં ઉમેરીએ ને એના કરતાં અહીં પાણી ઓછું લેવાનું છે. ધીરે ધીરે ઉકાળેલું બધું પાણી ઉમેરી અને મિક્સ કરતા મને ખીચું થોડું એવું સોફ્ટ લાગે છે. માટે આ સમયે ઉપરથી 1/4 કપ જેટલો રાગીનો લોટ ઉમેરી દઈશ અને બધું મિક્સ કરતા આપણને પાપડ માટે જોઈએ ને તેવો પરફેક્ટ ખીચાનો લોટ બંધાઈ ગયો છે. આ એક ખીચું બનાવવાની એકદમ સહેલી રીત છે, જેમાં ગરમ પાણીમાં લોટ ઉમેરી ચલાવવાની કે બાફવાની કોઈ ઝંઝટ નથી. આ રીતે બધું મિક્સ કરતા ખીચું તૈયાર થઈ ગયું છે, પરંતુ તે હજી કાચું છે. તો તેને પકાવવા માટે ઇડલી ઢોકળાના સ્ટીમરની હોલવાળી પ્લેટ લઈશું. તેમાં સહેજ તેલ ઉમેરી અને લગાવી લેવાનું છે. એ પછી બંને હાથમાં થોડું એવું તેલ લગાવી લઈ અને બનાવેલા રાગીના લોટને આ રીતે અડધું હાથમાં લઈ હાથ વડે જ ફોલ્ડ કરી નાનો લાંબો લુવો બનાવી તૈયાર કરશું. બનાવેલા આ લુવાને તેલ લગાવેલી હોલવાળી પ્લેટ છે ને તેમાં ગોઠવી દેવાનું. આ રીતે બાંધેલા બધા જ રાગીના લોટમાંથી બીજો ગોળ લાંબો લુવો વાળી તૈયાર કરી તેને પણ સ્ટીમરની ડીશમાં ગોઠવી દેવાનો અને છેલ્લે બાકીનો લોટ ભેગો કરી અને મોટો લુવો વાળ્યા પછી આ ટ્રેમાં ગોઠવી દઈશું, કારણ કે હજી આપણે આ લોટને બાફવાનો છે. બીજી બાજુ ગેસની મીડિયમ ફ્લેમ પર સ્ટીમરમાં ઉકળવા મૂકેલું પાણી પણ ગરમ થઈ ગયું છે. તો રાગીના ખીચાની બનાવેલી ડીશ છે ને તે સ્ટીમરમાં ગોઠવી દઈશું
અને ઉપરથી ઢાંકણ ઢાંકી 10 મિનિટ માટે આ લોટને એકદમ સરસ બાફી લેવાનો, જેથી ખીચું બફાય અને એકદમ સરસ તૈયાર થઈ જશે. એ દરમિયાન અહીં મેં સિલિકોન શીટ લીધી છે, જેમાં સહેજ એવું તેલ ઉમેરી અને આખી શીટમાં લગાવી દઈશું, કારણ કે આ શીટની અંદર આપણે ખીચું છે ને તે પાપડ બનાવીએ એ પહેલા મસળવાનું છે. સિલિકોન શીટ ના હોય ને તો આની જગ્યાએ બટર પેપર અથવા તો જાડું પ્લાસ્ટિક હોય ને તો તે પણ લઈ શકાય. તેની અંદર પણ થોડું એવું તેલ લગાવી દેવાનું. હવે બીજી સાઈડ 10 મિનિટ પછી સ્ટીમરનું ઢાંકણ ખોલતા અહીં જોઈ શકાય છે કે એકદમ સરસ સુગંધ સાથે રાગીનો લોટ બફાઈ સહેજ ફૂલી અને ખીચું તૈયાર થઈ ગયું છે. તો અત્યારે જેટલા પાપડ વણવા હોય ને એટલો જ, એટલે કે એક મોટો લુઓ રાગીનું ખીચું છે ને તે સ્ટીમરમાંથી બહાર કાઢી લઈશું. બાકીના લુવાને સ્ટીમરમાં ઢાંકી દઈશું, જેથી રાગીનું ખીચું ગરમ રહે. પરંતુ હા, આ સમયે ગેસ બંધ કરી દેવાનો. બહાર કાઢેલા બફાયેલા રાગીના ખીચાના લુવાને સિલિકોન શીટ પર રાખી દઈ અને ખીચું ગરમ છે ને ત્યારે શીટની મદદથી આ રીતે ખીચાને મસળવાનું છે. જેટલું વધારે આ ખીચું મસળાશે ને એટલું જ આ લોટ સોફ્ટ થશે અને બાઇન્ડિંગ પણ આવશે, જેથી પાપડ બન્યા પછી ઓછા ફાટશે અથવા તો નહીં ફાટે. મેં પણ રાગીના પાપડ પહેલી વખત બનાવ્યા ત્યારે થયું કે ઘઉંના કે ચોખાના પાપડમાં ખીચામાં બાઇન્ડિંગ આવે તેવું આ લોટમાં બાઇન્ડિંગ આવશે કે નહીં. પણ રાગીના પાપડમાં બાઇન્ડિંગ એકદમ સરસ આવી ગયું અને સેમ ચોખા અને ઘઉંના ખીચા જેવું ખીચું સરસ બન્યું. અહીં મસળાયેલા લોટને તમે જોઈ શકો છો કે કેટલું સરસ સોફ્ટ ખીચું બની તૈયાર થયું છે. તો સિલિકોન શીટમાંથી આ સોફ્ટ ખીચાને વણવાની પાટલી પર સહેજ તેલ લગાવી અને રાખી દઈ લાંબો રોલ વાળી લેવાનો છે. લાંબો રોલ બની અને તૈયાર થાય ને એટલે પાપડ જે સાઈઝના કરવા હોય ને એ પ્રમાણે રોટલી બનાવીએ ને એવડા લુવા ચપ્પુ વડે કટ કરતા જવાના. ધીમે ધીમે કરતા બધા લુવા બની અને તૈયાર થઈ ગયા. અને અહીંયા ગણો ને તો એક મોટા કાઢેલા લુવામાંથી 12 પાપડ બની અને તૈયાર થશે તેટલા લુવા તૈયાર થયા છે. તો એક લુવાને ગોળ વાળી બાકીના લુવા છે ને તે બાઉલમાં કાઢી ઢાંકી અને રાખી દઈશું, જેથી પાપડ વણવા સમયે તે સુકાય નહીં. આજે આપણે પાપડ મશીનમાં બનાવવા છે, જેના માટે મેં અહીં પાપડ વણવાનું મશીન લીધું છે. બજારમાં આ મશીન ઇઝીલી મળી જાય છે. હવે આ મશીનની અંદર બંને સાઈડ પાથરવા માટે 2 પ્લાસ્ટિકની શીટ પણ લીધી છે, જેથી પાપડ છે ને તે ઇઝીલી ઉખાડી અને ફેલાવી શકાય. આ બંને શીટની અંદર પણ સહેજ તેલ ઉમેરી અને લગાવી દઈશું, જેથી પાપડ ચીપકે નહીં. હવે વાળેલા લુવાને પાપડ વણવાના મશીનમાં પ્લાસ્ટિકની શીટ ઉપર રાખી અને મશીન બંધ કરી ઉપરથી પ્રેસ કરશું. મશીન ખોલી અને પ્લાસ્ટિક શીટ ખોલતા પાપડ ફેલાવાઈ અને વણાઈ ગયો છે. ફરીથી પ્લાસ્ટિક શીટ ઢાંકી અને મશીન બંધ કરી એકવાર વધારે પ્રેસ કરી અને ત્યાર પછી ખોલશું. જુઓ, પાપડ એકદમ સરસ મોટો વણાઈ પતલો થઈ ગયો છે. તો વણાયેલા આ પાપડને પ્લાસ્ટિકની શીટ સહિત જ લઈ લઈશું. અહીં મેં ઘરમાં જ પાપડ સુકાવા માટે બીજી મોટી ફેલાવેલી શીટ પર આ રીતે પાપડની શીટ ઊંધી કરી દીધી અને ધીરેથી ઉપરથી શીટ છે તે ઉચકાવી લેવાની, જેથી એકદમ સરસ વણાયેલો પાપડ છે ને તે સુકાવા માટે સેટ થઈ જાય. આ રીતે એક પછી એક લુવામાંથી પાપડના મશીનમાં પાપડ બનાવતી જઈશ અને ત્યાર પછી પાથરેલી શીટ ઉપર બનાવેલા પાપડ ફેલાવતી જઈશ. અહીં એક પછી એક બનાવેલા બધા પાપડ તૈયાર થઈ ગયા છે અને ફેલાવાઈ પણ ગયા છે. ટોટલ 250 ગ્રામ રાગીના લોટમાંથી 30 નંગ પાપડ બની અને તૈયાર થયા. આ પાપડ આખું વર્ષ સારા રહે ને તે માટે પાપડ થોડા સુકાઈને એ પછી રાગીના બનાવેલા પાપડને મેં તડકે પણ સુકવવા રાખી દીધા હતા. તો 24 કલાક તડકે સુકાયા પછી પાપડ એકદમ ક્રિસ્પી અને સાઈઝમાં નાના થઈ ગયા છે. સુકાયેલા બધા પાપડને લઈ લેતા જુઓ, સફેદ તલ અને રાગી લાલ કલરની હોવાથી કાળાશ પડતા લાલ કલરના ક્રિસ્પી પાપડ બની તૈયાર થયા છે અને આખું વર્ષ સાચવવા છે માટે થોડો તડકો દેવો તો જરૂરી છે. તૈયાર થયેલા પાપડને એરટાઈટ ડબ્બામાં ભરી અને રાખી દો ને તો આખું વર્ષ પાપડ આવા જ ક્રિસ્પી સારા રહેશે અને પાપડના બહાને રાગી પણ ખાઈ શકાય છે અને તેના ગુણો પણ મળે. હવે આ પાપડ એકદમ સરસ ફૂલે છે કે નહીં તે માટે તળીને પણ બતાવું. તો ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થયેલા તેલમાં સુકાયેલા પાપડને ઉમેરશું. તેલમાં ઉમેરતા તુરંત જ તળાય એકદમ બદામી બ્રાઉન કલર સાથે ફૂલી અને પાપડ ઉપર આવી જશે. આ પાપડ શેકીને ખાવા હોય તો તે રીતે પણ ખાઈ શકાય. તળી અને ફૂલેલા આ પાપડને તેલમાંથી નિતારી અને બહાર કાઢ્યા પછી પાપડને હાથમાં લઈ અને ટુકડો કરતા જુઓ, ક્રિસ્પી સાથે ફરસા અને પ્રેસ કરતા જ ભૂકો થઈ જાય ને તેટલા તો આ સોફ્ટ પાપડ ઘઉં અને ચોખાના ખીચાના પાપડ જેવા સ્વાદિષ્ટ બને છે. તો દર વખતે ચોખા અને ઘઉંના પાપડની સાથે આ વખતે રાગીના પાપડ પણ બનાવી તમારા ઘરમાં બધાને ખવડાવજો. ખૂબ જ ફાયદાકારક આ પાપડ બનાવવાની એકદમ સહેલી રીત મેં બતાવી છે.
તો આ રીત તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રાગીના પાપડ બનાવવાની રીત જો ઉપયોગી લાગી હોય ને તો વિડીયો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.